આ તો ઘડી દો ઘડી એ ધના વેલાની મારા દાદા નથી હોશિયારા આઉના પડવા દીદી મરવા નથું લાગી દીદી નથું લાગી જાદવની ભગતિયુની દીદી આહે મારા દાદા જાદવની ભગતિયુની દેવી બેટા કદાચ મારા જાદવ જેવું પુનરાત મને નથું ગેલા દેવીની બેટા મને બતાવો જો હારા તને સોકડિયા જો ઊભી રહું ને તો મને નથું ગેલા દેવીને જગતમાં મને કોઈ લાગે બાપ કોઈ લાગે મોમાય કિકલા વનવાસી દીદી મારા બાપ એ કિકલા ની ગરીબાઈ ના મદરસા ભાગ પડાય ખેતરવાળી ના ભાગ પડાય પણ દેવી નો ભાગ દેવી ના ભાગ
તમારા બાપ દીકરાનું નબળું પાન્યું અને જેથી જાત ભાઈઓમાં જગત વાતો કરે છે ભાઈ આપણે જોયેલું નથી પણ જેથી મારા બાપ દીકરાને ધોળી જમણીમાંથી ધોળી પછાડીમાંથી જ્યારે લીલ ફાડી નાખી છે કે આલા દીકરા તારી દેવીનો ભાગલો લઈ જા અને તેથી એવડી પછેડીમાંથી લીલ નહોતી બાપલા હવાવતી નાનને બની ગયા આજ મારા દીકરા હું મોજ મારી વાત તું આલ્યો અને કેટલા તારી માયા મૂકી જો વઈ જાવ ને તેની મને હક મને ખોડિયાર પર સાવન ને ખોટ લાગે ખોટ લાગે મરી કરુણાની મૂર્તિ એ મરી કરુણાની મૂર્તિ સાત વર્ષની ઉંમર મારા દાદો લઈ લે મને પોતને મારો વરવાને લઈ લે
સિંદુરિયા ખાડિયાની મહેમાન ગતિયું ખાડિયાની મહેમાન ગતિ કરી અને મારો વરવાનો જો હુંબો નો લેવાનું ને એ તો મને પોતપોતા મને હુંબાની જીવનો કોઈ મારા બાપ આંધળા બોયલાની દીદી
મરી કુડી મારા બાપ પુણ્યા તું તો મારી નાગણી થઈને પૂજાશ દુનિયા હમે લાગ મંડાય પણ મારી પુનિયાની મેરડી હમો લાગ ન મંડાયો હે જેદી ઓલો નાચ્યો રાવો દૈતનો લાગ લેવા આવ્યો ને અને દેવીને લઈને હાલી નીકળ્યો તો એ મારા બાપ પુનિયાનો ઓરતો આવ્યો બસ ન મળે મારું ઝૂપડું મૂકીને વહી ગઈ ને તમારા પુના બાપાના ઘરેથી મારી માં ઢોલડી કામડે અમારી માયા મેલીને વહી ગઈ જેદી કીધું આપણે મારા પુનિયા કડુકાને મદાવાનો સીમાનો સાનવા દઉં અને કડુકા વર્ષે જો મદાવા વર્ષે જો પસાડી નો મારું ને તેર મને પુનિયાની મને દેવીને મને ખોઈ નાખ્યા બા મરી સમીર આનંદપુર રાસો ગમે દીદી પ્રતાપ સગની મારી માવ્ય જૂન
બધા ભવહારો વાંચા જેવો કોઈ લાગ માને અને બેટા મને હકતરીનો ટપોરો મારે મને વિહળીને અને એવડે વાંચાનો તો લાગ હાલવા દઉં ને એ દીદી મને વિહળી મને હકતરીને મને નાગની દેવીને ખોટ લાગજે બા ખોટ લાગજે બા ઓ મીના બેખુણાની જગ્યા પાનિયું મારા દાદા માલાજી મને દેવ દેહમાં પડ્યા છે વધેને ઘડીઓમાં પડ્યા છે બેટા વધેને ઘડીઓમાં
મારી વસ્તી માથે કોણ ઘડતી આવે કોઈ દુઃખ આવી જાય અને મને માલાની દેવી મને યાદ કરે ને અને દીકરા જો આવીને બીનો રહું ને તેથી મને માલાની દેવી મને ખોઈ લાગે બા ખોઈ લાગે બા ખોઈ લાગે બા કે રમવામાં એકા બીજા કોઈ બાજી પડે અને ખોટો ખોટો પ્રસંગ બગડે એટલે પેલો દાખલો એવો છે ને મારા પ્રોગ્રામમાં તો ઓછા સોના હોય જ પણ શાંતિથી રમો તો કદાચ ગાવા દે એટલે હે માનવના સોલે સંસ્કાર સજી સોલે સંસ્કાર સજીમાં કામ સિયા માતે રમવા ઉતરી કામ સિયા માતે રમવા
કેવો નબળો ભાગ કેવો ગરીબ માયાથી ગરીબ નહીં હોય કોઈ માણા કે ગાની પાસે માયા નથી ભાઈ ગરીબ હોય ના એના જેવું તો કોઈ હોય નહીં પણ હાડનો ગરીબ જોઈએ હાડનો ગરીબ હોય ને જેને હાડુમાં ગરીબી હોય હાડુમાં ગરીબી હોય જેને હાડુમાં ગરીબી હોય પાસ કરો પાસોની વાત કરતો હોય
કર પાસોર વાત કરતો હોય એ ઓરતો થાય આગળ ગાવશું બીજાનો હોવે છે ગાવશો વણોદિયા કોનું રોવે છે સોચ જેના હાથમાં ગરીબી છે યા ખબરું છે યા કિકલઈ યા જાતું કર્યું છે ખબર્યું છે જન્મતા જોખ્યા છે ખબર્યું છે અમે ગરીબ હોય ને એની માથે દુનિયા હવ લાગ માંડે પણ વિચાર કરજો કે એની વાહે હોય ને એવું દુનિયામાં કોઈની વાહે ન હોય પછી કોઈને ન સોચો જે ગરીબ કોઈને કહીએ તો ન હોય પણ ક્યારેક સમય આવે ને રોજ સાનો મોનો થઈ ગયો મારા બાપ કિકલો મારી નાત વનવાસી મારા બાપ કિકલો યા વનવાસી બની ગયો મારી છોરી ભાઈઓ જેવું જગતમાં કોઈ જાય નહીં ભાઈઓ જગતમાં કોઈ દુશ્મન નહીં મરી ભાઈઓ જેવું જગતમાં કોઈ જાય નહીં ભાઈઓ જેવું જગતમાં કોઈ દુશ્મન નહીં દુશ્મન કરે ને ઇતે વિશેષ ભાઈ મારી નાત ભાઈઓ કરે એવું દુશ્મન ન કરે ખા ખરા બને ખબર પછી પડે મૂળિયા હતો કા ભાઈ જાય હો હા મને નાત બમો તું ક્યાં સદના દારવા બની ગયો ખા ખરા ખાશો નહીં થાય મોડો પણ મોડો પછી નો થાય અટાણે મજા આવે પછી હિસાબ નાનો સકૂવું પડે ને કઈ ખબર પડે તેથી આ તો કામો કામના રાગ અલગ હોય આ ઝાલાવાળી રાગ કહેવાય અમારા ખાનકોટમાં તારી રાગ અમાર નરસિંહ ડોહો પણ આ રાગ ક્યારે થાય જેને ભાઈઓમાંથી સકારો મળે ને એકલો પડી જાય ને પછી રોતો રોતો નીકળી જાય ને મારા બાપ કીકલા ગણે મારા બાપ કીકલાએ કીધું તું બાપ ના દીકરો મારે કઈ જોતું નથી પણ મારા નબળા ભાગમાં કાંઈક હોય તો મને આપો ને તેની ધોળી પછેડી માંથી એક લીલ ફાડી નાખી આલા કીકલા તારી દેવનો નબળો ભાગલો
નબળો ભાગલો લઈને જ્યારે હાલી નીકળ્યા ને તૈયાર રાગ હાલારી રાગ છે ઘણા મારા દુખ્યો કેસ પણ આને હાલારી રાગ છે જામનગર ડિસ્ટ્રિક્ટમાં ખાનકોરડામાં મરસીડો હાલે પોતાના ઘરમાં ખોકડા ઝુપડા તેલી પછી ખસી પાક દઈ દેવાય વિદેશી બની જવાય જો પછી એની મજા પણ લીર ફાડી દીધી આલે કેટલા તારી દેવીનો નબળો ભાગલો લઈ જા તે દેવી હગતડી બોલ્યો લઈ લે નબળો ભાગલો નબળો ભાગલો સોડો હારાનો ફુગાત કરી જો હાલી નીકળું ને તેથી કેટલા તારા ભાગલા દેવીનો હંગાત કરી બજા તે મારી ના તેની દેવી સકમ સોર બની જાઓ વનવાસી બની